नमस्कार विद्यार्थी मित्रों, आपणे आजे धोरण 12 आर्ट्स अने साइंसना विद्यार्थियों माटे पाठ नंबर 8मो ज्ञेयम रूपम तदेवमे आ पाठ महाकवि कालिदासे अभिज्ञान शाकुंतलना मंगलाचरणमां शंकरनी अष्टमूर्तिओनी परिकल्पना करी छे। या सृष्टि सृष्टुराज्या वहति विधिहूतम या हवीरिया च होत्री, आ अभिज्ञान शाकुंतलनु मंगलाचरण छे जेमां भगवान शिवनी अष्टमूर्तिनी परिकल्पना करवामां आवी छे। 1981 धोरण 9 अंदर संस्कृतनु अष्टमूर्तिवाळो एक पाठ हतो, ए पाठने अनुसार ज अहीं आ पाठ लेवामां आव्यो छे। ईश्वर जेम स्वेच्छाए कोई जातना दबाण वगर पोतानुं कर्तव्य छे एम मानीने जीव मात्र उपर सतत परोपकारनी वर्षा करे छे, ते मानव समाजनी विविध व्यवसायमां जोड़ायेली व्यक्तिओ पण कोई जातना दबाण वगर पोतानुं कर्तव्य समझीने सतत कार्यरत रहे छे। आ कारणे आ प्रकारनी व्यक्तिओ ईश्वरनुं ज रूप छे एम अहीं मानवामां आव्युं छे। प्रथम पद्यनी अंदर ईश्वर पोतानुं स्वरूपनी स्पष्टता करे छे, ए मुजब लोकोनुं जे हितकारी अर्थात कल्याण करनारुं रूप छे ते मारुं ज रूप छे। ए पछी क्रमशः खेडूत, वणकर, कड़ियो, शिक्षक, वैज्ञानिक, साधु अने सैनिक, वैद्य, आ मानव समाजना हित करनारा आ 8 लोकोनुं अहीं भगवाने पोतानुं ज रूप बतावियुं छे। मानव जीवनना अस्तित्व माटे आवश्यक शुं होय तो रोटी, कपड़ा, मकान, शिक्षण, स्वास्थ्य, सुखना साधनों, सज्जनता अने सुरक्षा ने साधी आपनारा सामाजिको छे। प्रस्तुत पद्यों में एक बाजू मानस ने तेमना प्रत्ये आदरनो भाव राखवानो संदेश आपवामां आव्यो छे, तो बीजी बाजू जे ते व्यवसाय में जोड़ायेली व्यक्तिओ ने तेमनुं कर्तव्य उचित रीते निभावानो उपदेश पण आपवामां आव्यो छे। जो तमे शिक्षक हो, जो तमे डॉक्टर हो, जो तमे सैनिक हो, साधु हो, तो तमारू जे कर्तव्य छे ए कर्तव्य ने पण करवानुं अने आपणे आ व्यक्तिओथी आदरनो भाव राखीए एवा बन्ने उपदेशो अहीं पाठमां आपवामां आव्या छे। आपणे जोईए भगवान कहे छे प्रथम श्लोकमां, भगवान उवाच एटले भगवान बोल्या, नाहं वैकुंठराजोऽस्मि कैलासाधिपतिर्नवा लोकानां हितकारी यत् ज्ञेयं रूपं तदेव मे। भगवान शुं कहे छे, न अहं वैकुंठराजोऽस्मि, हूँ वैकुंठनो राजा नथी, हूँ कैलासाधि कैलास अधिपतिर्नवा, हूँ कैलासनो अधिपति पण नथी अने हूँ वैकुंठनो राजा विष्णु पण नथी अने हूँ कैलासनो अधिपति शिव पण नथी। हूँ कोण छूँ? मे रूपम ज्ञेयम यत् लोकानाम हितकारी यत् मम रूपम, जे लोकोना हितमा छे, जे लोकोने हित करनारा छे तेज मारु रूप छे। भगवान एवं कहे छे कि हूँ वैकुंठनो राजा नथी, हूँ कैलासनो अधिपति नथी, पण जे लोकोना हित माटे होय, जे लोको माटे हितकारी होय एज हूँ छूँ, एज मारु रूप छे, एवं भगवान अहीं जणावे छे। एनी अंदर प्रथम क्रम में आवे छे खेडूत। खेडूत माटे शुं कहे छे? कृषकाये कृषिं कृत्वा धान्यं यच्छन्ति स्वेच्छया उपकुर्वन्ति जीवेभ्यः तस्मात् रूपं त एव मे। कृषकाः ये कृषिं कृत्वा, कृषको जे छे ए कृषि एटले खेती करीने, धान्यं यच्छन्ति स्वेच्छया, स्वेच्छया एटले पोतानी इच्छाथी, यच्छन्ति एटले आपे छे, कोने? लोकोने। खेडूत सर्दी, गर्मी, वरसाद ए त्रणे प्रकारना तापोनु सहन करी अने सखत मेहनत करी अने खेती माटी अनाज ने उगाड़े छे अने त्यार पछी समाज माटे एने छूटू करी दे छे, समाज माटे ए धान्य छे, ए धान्य समाज माटे समाजने अर्पण करी दे छे। उपकुर्वंती जीवेभ्य, खरेखर ए खेडूतो उपकार करे छे, उपकुर्वंती एटले उपकार करे छे, कोनी ऊपर? लोको ऊपर, जीवेभ्य जीवो माटे।
એ અનાજથી પક્ષીઓ પશુઓ પણ તૃપ્ત થાય અને એ જ અનાજથી માણસો પણ તૃપ્ત થાય, માટે જે ખેડૂત છે એ ખેડૂત મારું જ રૂપ છે એવું ભગવાન અહીં જણાવે છે. ત્યાર પછીના બીજા શ્લોકની અંદર આપણે જોઈએ તો વણકરો માટે વાત કરવામાં આવી કે વણકરો કઈ રીતે કાર્ય કરે છે. વસ્ત્રમ વયંતિ લોકાનામ શીતતાપ નિવારકમ તંતુવાયા હિતે લગના તસમાત રૂપમ ત એવમે. વસ્ત્રમ વયંતિ લોકાના, કે જે વસ્ત્રોને વણીને તૈયાર કરે છે, વયંતિ વસ્ત્રમ અને શીતતાપ નિવારકમ લોકાના, અને લોકોના શીત એટલે ઠંડી અને તાપ એટલે ગરમી, આ બંને પ્રકારના તાપોમાંથી જે લોકોનું રક્ષણ કરે છે. નિવારકમ, લોકોને ઠંડી અને ગરમીથી મુક્ત કરે છે, રક્ષણ આપે છે. વણકરો મહેનત કરીને વસ્ત્રો વણે છે અને એ લોકો માટે લોકોને આપે છે, અને લોકો ઠંડી અને ગરમીના અને વર્ષાના ત્રણેય ઋતુના જે તાપો છે એ તાપોમાંથી મુક્ત રહે છે. તંતુવાયા હિતે લગ્નાહાન, વણકરો વસ્ત્ર બનાવનારા એ કામની અંદર જોડાયેલા, વસ્ત્રોને બનાવવાના કામની અંદર જોડાયેલા એવા વણકરો એ મારું જ રૂપ છે એવું ભગવાન કહે છે. તસ્માત રૂપમ ત એવ મે, સહરૂપમ મમ એવ અસ્તિ. જે તંતુવાયા સંતિ તે સ્વસ્ય સમય દત્વા લોકજનેભ્યઃ, જનેભ્યઃ યત દદાતિ સહ વસ્ત્રૈહી જનાનામ શીતતાપમ નિવારયતિ. માટે જે વણકરો છે એ મારું જ રૂપ છે, જે વસ્ત્રોને વણી લોકોના શીત અને તાપના દોષોને દૂર કરે છે એ વણવાના કામની અંદર લગ્નાહા એટલે જોડાયેલા લાગેલા વણકરો મારું જ રૂપ છે એવું કહે છે. ત્યાર પછીના ચોથા શ્લોકની અંદર કહે છે કડિયા માટે, રચયંતિ નિવાસાનિયે વસંતિ કુટીરે સ્વયં નિર્માતારઃ શ્રમસ્નાતા તસ્માત રૂપમ ત એવ મે. રચયંતિ નિવાસાનિયે, રચયંતિ નિવાસાન, નિવાસાન બહુવચન છે, જે ઘણા બધા, રચયંતિ એટલે બનાવે છે, રચયંતિ એટલે તૈયાર કરે છે, નિર્માણ કરે છે, નવા ઘરોનું નિર્માણ કરી મોટા મોટા મહેલોને બનાવી અને પોતે ક્યાં રહે છે, વસંતિ કુટીરે સ્વયં, કે જે પોતે કુટીર એટલે ઝોપડીની અંદર રહી અને લોકોના મહેલ બનાવે છે. નિર્માતારઃ શ્રમસ્નાતાઃ, નિર્માતારઃ એટલે નિર્માણ કરનારા કડિયાઓ, શ્રમસ્નાતાઃ શ્રમેન સ્નાતઃ, જે શ્રમ એટલે થાકથી મહેનતથી પલળી જનારા એવા કડિયાઓ એ મારું જ રૂપ છે એવું કહે છે. કડિયા કેવા, તો કે જે લોકોના મહેલો બનાવે છે અને પોતે ઝોપડીની અંદર રહે છે અને સખત મહેનતથી પલળનારા એવા કડિયાઓ મારું જ રૂપ છે એવું જણાવે છે. પાંચમા શ્લોકની અંદર શિક્ષક માટે વાત કરવામાં આવી, વિદ્યાદાને સદા રક્તા સંસ્કાર સેચને તથા શિક્ષયંતે સમાજમ યે તસમાત રૂપમ ત એવ મે. વિદ્યાદાને સદા રક્તા, વિદ્યારૂપી દાનની અંદર સદા લાગેલા, સંસ્કાર સેચને તથા અને સંસ્કારોના સિંચનમાં સદા લાગેલા, વિદ્યાર્થીઓને સંસ્કારોનું સિંચન કરાવતા, વિદ્યાનું દાન આપતા, શિક્ષયંતિ સમાજમીએ, જે સમાજને શિક્ષણ શિક્ષિત બનાવે છે, શિક્ષણ આપે છે એવા શિક્ષકો પણ મારું જ રૂપ છે એવું જણાવે છે. છઠ્ઠા શ્લોકની અંદર ડૉક્ટર વૈદ્યની વાત કરવામાં આવી, વ્યાધિનાશે સદા દક્ષા ભિષજઃ સ્વાસ્થ્ય રક્ષકા મોદયંતે જનાન નિત્યમ તસમાત રૂપમ ત એવ મે. વ્યાધિનાશે સદા દક્ષા, વ્યાધિઓનો નાશ કરવામાં જે દક્ષ હોય, નિપુણ હોય તેવા ભિષજઃ એટલે વૈદ્યો, જે સ્વાસ્થ્યનું રક્ષણ કરવાવાળા છે, જે ડૉક્ટરો સ્વાસ્થ્યનું રક્ષણ કરવાવાળા છે, જે વ્યાધિઓને દૂર કરવામાં જે નિપુણ છે, અને જે મોદયંતી જનાન નિત્યમ, નિત્યમ જનાન મોદયંતી, યે વૈદ્યાઃ સંતિ તે નિત્યમ જનાન મોદયંતી. મોદયંતી, મોદ શબ્દનો અર્થ થાય પ્રસન્ન, જે લોકોને હંમેશા પ્રસન્ન રાખે છે, માટે એ મારું જ રૂપ છે. ઉદાહરણ તરીકે સમજીએ, આપણે કંઈક શરીરની અંદર પીડા હોય,
हाथ दुखतो होय, पग दुखतो होय, अने आपणे वैद्य पासे जई वैद्य एनी चिकित्सा करी तो आपणने जे पीड़ा थती होय ए पीड़ामांथी आपणने आपण निवारण करी दे छे, पीड़ामांथी ए पीड़ानुं निवारण करी दे छे अने आपणने प्रसन्नता आपे छे। माटे जे व्याधिओना नाश माटे निपुण होय अने जे स्वास्थ्यनुं रक्षण करवावाळा એવા લોકોને પ્રસન્ન રાખવાળા જે વૈદ્યો છે, ડોક્ટરો છે, એ મારું જ રૂપ છે એવું અહીં ભગવાન કહે છે। આમ વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આ 6 શ્લોકોને ભણીએ, આવતા વિડીયોની અંદર આગળના 5 શ્લોકોને ભણીશું, જેની અંદર વૈજ્ઞાનિક, સાધુ અને સૈનિક એ કઈ રીતે સમાજ માટે હિતકારી છે અને સમાજ ઉપર પરોપકાર કરે છે એ વિષય ઉપર જોઈશું। આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરશો। ધન્યવાદ।